नमस्कार दर्शक मित्रों, आपનું સ્વાગત છે અમારી વિશેષ રજૂઆત ફિટ એન્ડ ફાઇનમાં. દર્શક મિત્રો, આજે એક્સરસાઇઝ અંગે આપણે ફરીથી ચર્ચા કરવાના છીએ. કેવી રીતે એક્સરસાઇઝ કરવી, અને ઘણા લોકોની એવી ગેરમાન્યતાઓ છે, માન્યતાઓ છે કે ફિટનેસ પહેલાં શું કરવું, ડાયટ ફોલો કરવું કે નહીં. તો ચાલો આજે આ વિશેષ રજૂઆત પર શરૂઆત કરીએ આજના અમારા કાર્યક્રમની. આજે પરસાના જિમના પ્રજ્ઞેશ વ્યાસ આપણી સાથે છે. જી પ્રજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે વીટીવીના સ્ટુડિયોમાં. પ્રજ્ઞેશભાઈ, એક્સરસાઇઝ કરવી અને ફિટનેસ કેવી રીતે જાળવવી, આ બધા શબ્દો થોડા હાર્ડ પડે એમ છે. કેવી રીતે તમે સમજાવશો કે એક્સરસાઇઝ ફિટનેસને સ્ટાર્ટિંગ લેવલ શું હોઈ શકે? ઓકે, જો હવે જ્યાં હેલ્થ અને ફિટનેસની આપણે વાત કરીએ તો આમાં કોઈ રોકેટ સાયન્સ નથી હોતું. તમારી રોજની જે એક્ટિવિટી છે, દિવસભરની તમારી લાઇફસ્ટાઇલ છે, એના એકોર્ડિંગ તમારે ફૂડ ઇન્ટેક રાખવો પડે છે. જે આપણો રોજનો ખોરાક છે એ એટલો, જે ખોરાકની આપણી જે કેપેસિટી છે લેવાની રોજની, અથવા અને જે કાર્ય આપણા જે કાર્ય કરીએ છીએ, એ કેલરી ઇન્ટેક જે આપણે ખોરાક લઈને કેલરી લઈએ છીએ એટલી વધારે ન હોવી જોઈએ જે દિવસમાં આપણે કેલરી બર્ન કરીએ છીએ. એનાથી વધારે હોય તો એક જે સર્વે છે, એક સંશોધન છે એઝ અ અમેરિકન કોલેજ ઓફ સ્પોર્ટ્સ મેડિસિને જેને પ્રૂવ કર્યું છે કે જ્યારે પણ તમે 10,000 રોજના 10,000 પગલા ચાલો છો, બરાબર છે, તો કોઈ ડિસીઝ તમને થવો અથવા તો કોઈ એક્સેસ ફેટ ટમી પર ખાસ કરીને ડિપોઝિટ થવું કોઈ ચાન્સીસ નથી. પણ જો તમે 1500 ડગલાથી પણ ઓછા ચાલશો તો એવરી વીક 7% જેટલું, એક જેને વાઇસરલ ફેટ કહે છે, જે સ્કિનના ડીપ લેયરમાં ડિપોઝિટ થાય છે ટમી પર ખાસ કરીને, એ 7% આફ્ટર એવરી 2 વીક 7% ડિપોઝિટ થતું હોય. જી પ્રજ્ઞેશભાઈ, એટલે વાત આપણે જ્યારે ટમીની કરી છે ત્યારે પેટની ચરબી કેવી રીતે ઓછું કરી શકાય, પહેલું સ્ટેપ. એટલે લોકો એવું માનતા હોય છે કે ગરમ પાણી પીવો તો એની અસર થાય, તો શું ખરેખર એની અસર થાય છે? હા, એટલે એમાં કેવું છે કે તમે જ્યારે બ્રેકફાસ્ટ લો છો, બ્રેકફાસ્ટ એટલે કે બ્રેક યોર ફાસ્ટ, આપણે જ્યારે રાત્રે જમીએ છીએ 8 વાગે 9 વાગે 10 વાગે, બરાબર, તો એટલીસ્ટ 8 થી 10 કલાક પછી આપણે કંઈક ખાઈએ છીએ. આખી રાત તો આપણે સૂતા હોઈએ છીએ, જી, તો એટલા માટે એને બ્રેક યોર ફાસ્ટ કહે છે, જેથી લાંબો ટાઈમ આપણે જે સૂઈ ગયા છે તો શરીરમાં ટોક્સિન્સ જમા થાય છે આખી રાતના. જે તો શું છે, વહેલી સવારે જ્યારે આપણે ઉઠીને 1 કલાકના ગાળામાં જો લૂક વાર્મ, જે ગરમ હુંફાળું પાણી કહીએ, એમાં જો 1 સ્પૂન હની અને 1 લેમનનો જ્યુસ તમે નાખો તો એ ટોક્સિન્સ રિમૂવ કરે છે, મેટાબોલિઝમ રેટને વધારે છે, અને જે આપણે એક કહીએ છીએ કે દૂધમાં લીંબુ નાખવાથી દૂધ ફાટી જાય છે, એટલે શું, જો તમે વહેલી સવારે એક્સરસાઇઝ કરતા હોવ તો જે ફ્લેટ ફેટના થર જામેલા હોય છે એના જેમ દૂધ ફાડે છે, એમ લેમન ફેટના થરને ડિસ્ટોર્ડ કરે છે. એટલે વિટામિન સી એઝ એ એન્ટીઓક્સિડન્ટ છે, અને એઝ અ તમે જો જીમમાં પણ વિટામિન સી ઇન્ટેક રાખતા હોય છે એઝ અ લેમન જ્યુસ એનર્જી ડ્રિંક. જી, છેલ્લા 3 દિવસથી લગભગ ઘણા બધા વ્યુઅર્સના ફોન આવી રહ્યા છે, સતત બધાને એ જ પ્રશ્ન છે કે પેટની ચરબી કેવી રીતે ઘટાડવું. વધુ એક દર્શક મિત્ર છે આપણી સાથે, આપણે તેમની સાથે વાત કરીએ. જી જણાવો તમારો સવાલ. હલો. જી, મારો સવાલ એ છે કે શરીરની ફિટનેસ માટે જેટલા લીલા શાકભાજી જરૂરી છે તો એટલું નોનવેજ કેટલું જરૂરી છે એના માટે? લીલા શાકભાજી જેટલા જરૂરી છે એટલે નોનવેજ કેટલું જરૂરી છે? જો તમારે જો ફેટ રિડ્યુસ કરવું છે તો નોનવેજ ની કોઈ રિક્વાયરમેન્ટ નથી. જી, આમાં ફાઈબર્સ, જેટલા પણ ફાઈબર્સ તમે અને પ્રોટીન નું જે ખોરાક લો છો, પ્રોટીન યુક્ત ખોરાક, એટલું તમને ભૂખ ઓછી લાગશે લાંબા સમય સુધી. અને ફાઈબર્સ વાળું જે ફૂડ છે, જેમ કે તમે વેજીટેબલની ખાસ વાત કરી કે ફાઈબર્સમાં તમને મેક્સિમમ, સોરી, વેજીટેબલ્સમાં તમને મેક્સિમમ ફાઈબર્સ મળે છે. જી, જે તમે 1 બાઉલ્સ વેજીટેબલ લેશો તો પેટ ભરી જશે મેક્સિમમ ફાઈબર્સથી અને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. જ્યારે તમે 1 બાઉલ નોન વેજ લેશો તો એ એકચ્યુઅલી 1 બાઉલ તમે ખાઈ પણ નહીં શકો, એ એક્સેસ થઈ જશે, અને એમાં જેમ કે ન્યુટ્રિશન વેલ્યુઝ એટલી હોતી નથી ફેટ લોસ માટે. તો ઇટ્સ નોટ એડવાઇઝેબલ કે તમે. પ્રજ્ઞેશભાઈ, પણ લોકોની એવી માન્યતા છે કે નોનવેજમાં આટલું પ્રોટીન મળે, એગ્સ ખાવાથી આટલું પ્રોટીન મળે, તો એની કમ્પેરિઝનમાં લીલા શાકભાજીથી ઓછું મળે છે? નહીં, પ્રોટીન અને ફેટને જે કન્સર્ન છે કે તમારે રિડ્યુસ કરવું છે
તો શું છે કે જેને આપણે વે પ્રોટીન કહીએ છીએ, બરાબર છે, કે જેને બ્રાન્ચ એન્ડ એમિનો એસિડ્સ ની જે શૃંખલા છે એનું પ્રોટીન છે, તો એ શું તમને દૂધમાંથી પણ મળે છે. તમે દૂધ લો, ચીઝ લો, તો એમાં તમને સારું એવું પ્રોટીન મળી રહેશે. નોનવેજમાં હું એડવાઇઝ કરીશ ઓનલી એગ્સ, કે જેની બાયોલોજીકલ વેલ્યુ જે 100 છે, અને જે એક સપ્લિમેન્ટ્સ જે આવે છે એની બાયોલોજીકલ વેલ્યુ 157 છે. એ એક પર્પઝથી એને પ્લાન કરેલું હોય છે કે તમારી ઇન્ટેન્સિટીના એકોર્ડિંગ તમે એક્સરસાઇઝમાં એને ફૂડ સાથે પ્લાન કરો, જેથી કરીને તમારે સ્ટ્રેન્થ, સ્ટેમિના, એન્ડ્યુરન્સ બધું વેલ ડેવલપ પ્લાન થાય. ડેફિનેટલી. જ્યારે આપણી સાથે બીજા એક કોલર છે, એમની સાથે વાત કરીએ. જી, જણાવો તમારો સવાલ. હેલો સર, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ સર, મેરા નામ પ્રોફેસર અનિલ શર્મા હૈ. સર, મેરા યે ક્વેશ્ચન હૈ કે મોર્નિંગ મેં મેં જબ એક્સરસાઇઝ કરતા હું તો મેં થોડા કુછ લે લેતા હું નાસ્તે મેં, કુછ ભી ખાન બ્રેકફાસ્ટ કે લિયે, ઉસકે બાદ એક્સરસાઇઝ મેં થોડા હલકા સા નાસ્તા લેતા હું, ઓર ઉસકે બાદ મેં એક્સરસાઇઝ કરતા હું. ઉસકે બાદ દોપહર મેં લંચ લેને સે પહેલે એક્સરસાઇઝ કરતા હું, ઓર રાત કો સોને સે મીન્સ ખાના ખાને કે બાદ ઓર સોને સે એક આધ ઘંટે પહેલે એક્સરસાઇઝ કરતા હું. તો બેનિફિશિયલ રહેગા મેરે લિયે, ક્યોંકિ મોર્નિંગ મેં જબ ભી બિના બ્રેકફાસ્ટ કે બિના બ્રેકફાસ્ટ કે એક્સરસાઇઝ કરતા થા તો મુજે બહોત ચક્કર આતે થે, કભી કભી તો સિર ઇતના ઘૂમતા થા કે અભી લગતા થા કે સબ અંધેરા હો ગયા હૈ. જી, યાની એસા હોના ચાહિયે જી, સુબહ નાસ્તા કરના ચાહિયે, ધેટ ઇઝ ગુડ ઓર નોટ, ઓર મેં તીન ટાઈમ કરતા હું વો ભી અચ્છા હૈ કે નહીં મેરે શરીર કે લિયે. મેં યાની 4 સાલ પહેલે કરતા થા, અભી મુજે ફિર સે વો કરના ચાહિયે કે નહીં સર? જી, દેખો, એક્સરસાઇઝ ફિર સે કરના ચાહિયે નહીં કરના ચાહિયે, ઇસમે તો એસા હૈ કે એક્સરસાઇઝ ઇઝ મેડિસિન. ઓકે, જેમ કે આ કોલરે વાત કરી કે એક્સરસાઇઝ પહેલા ફૂડ અર્લી મોર્નિંગ લેવું જોઈએ, તો એક્સરસાઇઝ પહેલા તમે બેટર છે કે તમે પ્રોટીન અને કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ વાળું ફૂડ લો, કારણ કે એનર્જી બર્ન કરવા માટે શરીરને એનર્જી આપવી પડે છે. તમે ભૂખ્યા પેટે જ્યારે એક્સરસાઇઝ કરો છો ત્યારે લીન બોડી માસ રિડ્યુસ થાય છે, નહીં કે ફેટ, જેને આપણે એક હેલ્ધી માસ કહીએ. અને જ્યારે તમે ભૂખ્યા પેટે એક્સરસાઇઝ કરશો તો લીન બોડી માસ રિડ્યુસ થશે, એટલે તમારો મેટાબોલિઝમ રેટ ડાઉન થશે, અને પછી જ્યારે એક્સરસાઇઝ છોડશો એટલે તમે એક રૂટીન ફૂડમાં આવશો, તમારી જૂની લાઇફસ્ટાઇલમાં આવશો. એટલે એ જ બીકોઝ ઓફ તમે જે લીન બોડી માસ રિડ્યુસ કર્યું છે એમ્પ્ટી સ્ટમકે, ફેટ રિડ્યુસ તો કર્યું જ નથી મેક્સિમમ, એટલે શું થશે, જ્યારે જીમ છોડશો ત્યારે તમારું વેટ 5 કિલો ઉતાર્યું છે તો 7-8 કિલો વધી જશે, જો બેલેન્સ ફૂડ પ્લાન નહીં હોય તો. ખાસ કરીને બિફોર જીમ તમે જે મેં વાત કરી એમ કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ લો, અને એમને જે દિવસમાં 2-3 વાર એક્સરસાઇઝ ની વાત કરી, એમાં એક્સરસાઇઝમાં એવું છે, તમે અર્લી મોર્નિંગ જયારે વર્કઆઉટ કરો છો ત્યારે મેટાબોલિઝમ હાઈ હોય છે, એનો રેશિયો જે વધારે હોય છે. જેમ કે એક એક્ઝામ્પલ આપો, જૈન સમાજમાં આપણે વાત કરીએ તો 7 વાગે જમો અને સાંજે 7 વાગે પછી નહીં જમવું જોઈએ, કારણ કે આપણું જે અગ્નિચક્ર છે, બરાબર, એ અને આ સૂરજ, એ બંને આપણે કુદરત સાથે કનેક્ટેડ છીએ. જેવો સનરેઝ થાય છે મેટાબોલિઝમ આપણું એક્ટિવ થાય છે, અને જેવું સનફોલ ધીરે ધીરે થાય એટલે મેટાબોલિઝમ આફ્ટર 7 ખાસ તો મોટાભાગનું મેટાબોલિઝમ ડાઉન હોય છે, મતલબ આપણા ડાયજેશનની જે કેપેસિટી છે એ. એટલે સવારે વહેલા જે એક્સરસાઇઝ કરો તમે એની ઉપર કોન્સન્ટ્રેટ કરો તો તમારું વધારે સારું બેનિફિટ. બીકોઝ ઓફ હાઈ મેટાબોલિઝમ તમને તમારું જે એક્સરસાઇઝિસ છે અને જે ફૂડ ઇન્ટેક છે એ એઝ અ મસલ રિકવરી ટોટલી યુટિલાઇઝ થશે. જી, એક આપણે કોલર્સ છે એના સિવાય પહેલા આપણે એક વાત કરી લઈએ. જે દર્શક મિત્રો, કાલે મેં પ્રેક્ટિકલી તમને કીધું હતું કે પેટની ચરબી કેવી રીતે ઘટાડશો, તો ચાલો જોઈ લઈએ 5 એક્સરસાઇઝ જેનાથી તમારી પેટની ચરબી પર અસર થશે. એપ્સ કે વર્કઆઉટ બતાને વાલે જીસમે આપકો મેં અપર એપ્સ, લોઅર એપ્સ ઓર ઓબ્લિક્સ કે બારે મેં બતાને વાલા હું. ઇસે આપ સમજે ઓર આપ ઇસસે બહોત અચ્છા ઇફેક્ટ પા સકતે હૈ કે આપકે પેટ કે ફેટ કે લેવલ કો આપ કિસ તરહ સે ડિજીઝ કર સકતે હૈ. જો મેં સબસે પહેલા એક્સરસાઇઝ કરાને વાલા હું વો અપર એપ્સ કે લિયે હૈ. ઇસમે હમ ફૂલ ક્રંચ કરતે હૈ. ફૂલ ક્રંચ સે આપ અપને અપર એપ્સ કે ફેટ કો કિસ તરહ સે આપ ડિજીઝ કર સકતે હૈ વો મેં સ્ટાર્ટ કરતા હું. આપ સબસે પહેલે અપને બોડી કો બિલકુલ સ્ટ્રેટ રખેંગે, દોનો પેર્સ કો એસે જોઇન્ટ કરકે રખના હૈ, બિલકુલ અપને દોનો હાથ કો સિર કે પીછે રખના હૈ, દોનો હાથ કો એક સાથ જોઇન્ટ કરના હૈ. ઉસકે બાદ અપને ફૂલ અપર બોડી કો અપ કરેં, ટોસ કો ટચ કરના હૈ, ટચ કરતે સમય અપને બ્રીથ કો એક્ઝિલ કરના હૈ, બહાર કી તરફ સાંસ કો છોડે, ફિર સે વાપસ ઉસી પોઝિશન પે જાના હૈ. ઇસ પોઝિશન કો 2-3 વાર રિપીટ કરને હૈ. આપ 2 થી જીતની વાર આપ મેક્સિમમ 10 ટાઈમ્સ તક આપ રિપીટેશન્સ લગાતે જાય, જિસે કે આપકે અપર એપ્સ આપકે બહોત અચ્છે ઇફેક્ટ આયેંગે. ઇસસે આપને અભી પહેલી એક્સરસાઇઝ સીખી જિસે કે આપ અપને એપ્સ અપર એપ્સ કે એક્સરસાઇઝ કો
आपने सीखा। अब मैं दूसरी एक्सरसाइज आपको बताने वाला हूँ, वो भी आपके अपर एब्स के लिए ही है। इसमें सिर्फ आपको करना ये है कि आप अपने पैर के एंगल को ऐसे बैंड करके रखेंगे थोड़ी आगे की तरफ, अपने दोनों हाथ को सिर के पास लॉक करना है पीछे की तरफ, और अपने अपर बॉडी को सिर्फ 45 डिग्री एंगल पे ऊपर की तरफ लाना है। ऊपर लाते समय अपने ब्रीथ को एक्सहेल करें, फिर बैक टू पोजीशन, उसी पोजीशन पे वापस जाएं। इस रिपीटेशन को आपको 10 से 12 काउंट तक करने हैं। 10 से 12 काउंट करने के बाद आप रिलैक्स करेंगे, फिर 10 से 15 सेकंड रिलैक्स करने के बाद आपसे दोबारा फिर से इसी वर्कआउट को स्टार्ट करेंगे। ये हमारे दो एक्सरसाइज हैं जो अपर एब्स के लिए। अब मैं आपको तीसरी एक्सरसाइज बताने वाला हूँ जो कि लोअर एब्स के लिए है, और लोअर एब्स खास करके हमारे फीमेल्स पर्सन के लिए बहुत ही इफेक्टिव होता है। तो आप लोग अच्छे तरीके से इस एब्स को समझें और करें, किस ढंग से आपको करना है, जो कि आप घर में रह के भी इस एक्सरसाइज को आराम से कर सकते हैं। इस एक्सरसाइज में आपके दोनों पैर बिल्कुल बॉडी स्ट्रेट होने चाहिए। आप अपने दोनों लेग्स को ज्वाइन करेंगे, नी का जो पोजीशन होगा बिल्कुल स्ट्रेट लेवल पे होगा। दोनों हाथ आप अपने थाइस के नीचे लॉक कर सकते हैं, अपर बॉडी बिल्कुल फ्लोर के साथ आप फ्लैट रखेंगे। जब आप दोनों लेग्स को सिर्फ आपको 45 डिग्री एंगल पे अप करना है, यहाँ पे होल्ड करेंगे, फिर बैक टू पोजीशन नीचे डाउन के एरिया पे लेके जाएंगे। बस ये ध्यान रखें कि जब आप नीचे ले जाएं फ्लोर को टच ना करें। आप इस रिपीटेशंस को 10 से 12 काउंट तक करेंगे। आप जब ऊपर के एरिया में अपने लेग्स को लेके आएँ, अपने सांस को बाहर की तरफ छोड़ें, नीचे ले जाते समय सांस को अंदर की तरफ भरें। अगर ये करने से आपको बहुत ही अच्छा इफेक्ट आएगा लोअर एब्स के लिए, और आप इसे कंटिन्यू 10 से 12 सेट तक कर सकते हैं आराम से। अब मैं आपको चौथी एक्सरसाइज बताने वाला हूँ जो कि वो भी लोअर एब्स से ही रिलेटेड है। अब ये एक्सरसाइज बहुत ही अच्छा इफेक्टिव है, आप इसे अच्छे ढंग से समझें कि आपको करना क्या होता है चौथे एक्सरसाइज में। ये सिर्फ लोअर एक्सरसाइज के लिए है। इसमें आपके दोनों पैर को ऊपर की तरफ बैंड करना है, और अपने नी एरिया से 90 डिग्री एंगल पे बैंड करके रखेंगे। अपने दोनों हैंड्स को सिर के पीछे लॉक करके अपने दोनों एल्बो को फ्रंट साइड पे रखेंगे फेस के जस्ट सामने। आप जब क्रॉस टच करना है अपने राइट से लेफ्ट नीज को, उसके ऑपोजिट डायरेक्शन के लेग्स को बिल्कुल स्ट्रेट रखें, फिर उसके दूसरे क्रॉस साइड पे करेंगे। जब आप क्रॉस टच कर रहे होंगे अपने सांस को बाहर की तरफ छोड़ें, दूसरे साइड से चेंज करते समय सांस को अंदर की तरफ भरें। आप ये एक्सरसाइज करेंगे, ये लोअर एब्स के लिए बहुत ही अच्छा इफेक्टिव है, और इसे आप 10 से 12 रिपीटेशंस तक कर सकते हैं। एक दिन में आप 3 से 4 सेट लगा सकते हैं। अब मैं आपको पांचवी और अंतिम एक्सरसाइज बताने वाला हूँ। पहले के दो एक्सरसाइजों में आपने सीखा कि अपर एब्स हम किस तरह से अपर एब्स के फैट को कम करते हैं। दूसरे जो तीसरा और चौथा एक्सरसाइज था वो हमारे लोअर एब्स के लिए था। अब हम पांचवी और अंतिम एक्सरसाइज बताएंगे जो कि हमारे ऑब्लिक्स के लिए बहुत ही बेनिफिशियल है, और ख़ास करके इस पर हमें बहुत अच्छा ध्यान देना होता है, क्योंकि हमारा जो ये साइड लेवल होता है ना, ये फैट लेवल को डिजीज करना बहुत ज़रूरी होता है। इसकी वजह से हमारे बॉडी का जो शेप होता है ना, वो बहुत ही बेहतर दिखता है। इस पांचवें एक्सरसाइज में हम अपने लेग्स को बैंड करके रखते हैं, व्हील्स को आप होल्डिंग पोजीशन पे ही रखेंगे, अपने दोनों लेग्स को आप सिर के पीछे लॉक करके इसको ऑपोजिट डायरेक्शन में बैंड करना है, देन इधर क्रंच करना है। दोनों साइड में ऑपोजिट डायरेक्शन पे बैक टू बैक आप चेंज करते जाएंगे। चेंज करते समय एक्सहेल करें ब्रीथ को, फिर चेंज करते समय इनहेल करें ब्रीथ को, राइट। आप इससे कम से कम 15 से 20 रेपिटेशन तक कर सकते हैं। 15-20 रेपिटेशन के बाद आप 10 से 15 सेकंड का रेस्ट लेंगे, और उससे फिर आप दूसरे और तीसरे सेट भी कर सकते हैं। इससे आपके ऑब्लिक्स पे बहुत अच्छा इफेक्ट आएगा। जी प्रज्ञेश भाई, आपने जो कि 5 एक्सरसाइज से पेट की चरबी घटाड़ी शकाय छे, तो बेसिकली एब्स शू छे? जनरली लोगों ने भी खबर नहीं होती कि एब्स शू छे, पेट की चरबी केवी रीते घटाड़ी शकाय, तो विषय शू कहशो? जो अब एब्डोमेन पार्ट जे छे, एमा एक तो जेना आपड़ा सिक्स पैक जो कल्चर चाले जे, जेने के जे रेक्टस एब्डोमेन जे वच्चे आगे सीट आवे जे, तो जे रेक्टस एब्डोमेन नी आखी एक सीट ज छे, जेने आपड़े बे पार्ट मां डिवाइड करे छे, अपर एब्स अने एज अ लोअर एब्स। बीजो आवे जे साइड ऑब्लिक्स, ओके, साइड नो पार्ट जे एब्डोमेन नो जे, अने बीजो आवे जे ट्रांजर्स, जे आखो एक बेल्ट नी जेम आखो होय जे मसल्स, એમ કરીને આખું કોર ટ્રેનિંગ, જેને આપણે એક શબ્દ વાપરીએ છીએ, જે આમાં આખું એબડોમન આવી જાય, બેક સાઈડ થી લઈને ટ્રાન્સવર્સ, ઓબ્લિક્સ અને રેક્ટસ ગ્રુપ। હવે કેવું છે કે આ મસલ્સ તો આપણા શરીરમાં છે જ, જેમ કે એક્ઝામ્પલ આપું કે દરિયામાં કોઈ ટાપુ છે, અને જો દરિયાને પાણીની સપાટી વધે છે એટલે ટાપુ ડૂબી જાય છે, એમ જ આપણા મસલ્સ તૈયાર જ છે, પણ બીકોઝ ઓફ એક્સેસ ફેટ ને આપણી જે લાઇફ સ્ટાઈલ અત્યારની છે, સ્ટ્રેસ, ઇમ્પ્રોપર ફૂડ ઇન્ટેક, એટલે ફેટ વધે છે, એટલે આપણા ટમી વધારે આવે છે, મસલ્સ પાછળ છુપાઈ જાય છે,
એટલે જ્યારે એક્સરસાઇઝ કરીએ છીએ જ્યારે આપણો ફેટ પર્સન્ટેજ રિડ્યુસ કરવાના છે અને જ્યારે તમારા 12-18% ફેટ હોય ત્યારે તમારા એક અલગ અલગ પેક્સ દેખવાના શરૂ થઈ જશે. જી પ્રજ્ઞેશભાઈ, તમે વીટીવીના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રોને સચોટ માર્ગદર્શન આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ. જી દર્શક મિત્રો, તો આજનો પ્રોગ્રામ કેવો રહ્યો તેના મંતવ્યો અમને ચોક્કસથી જણાવજો અને આવતીકાલે પણ તમારી માટે કંઈક ખાસ છે. મહિલાઓને હિપ્સ અને થાઈઝની એક્સરસાઇઝ કેવી રીતે કરવી, જનરલી એમને મહિલાઓને હિપ્સ અને થાઈઝ વધવાનો પ્રોબ્લેમ હોય છે તો એ એક્સરસાઇઝ કેવી રીતે કરશો તે આવતીકાલે જાણીશું. અત્યારે બસ આટલું જ. નમસ્કાર. We'll be right back.